જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું મેંગો લસ્સી. એકદમ ફ્રેશ થઈ જવાય અને ઠંડક આપે એવી ટેસ્ટી લસ્સી. અને દહીં ઉનાળામાં બહુ જ સરસ ઠંડક આપે છે અને બનાવવાનું એટલું ઇઝી છે કે તમને મજા આવી જશે. સો આ સુપર રિફ્રેશિંગ સમર ડ્રિંક બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે અડધો કપ પાકી કેરી અથવા તો એક મીડિયમ સાઇઝની કેરી લેવાની. ફ્રેન્ડ્સ, કેરી એકદમ સરસ પાકી જ લેજો. હવે લઈશું અડધો કપ દહીં. દહીં ફ્રેશ લેવાનું છે અને દહીંથી બહુ જ ઠંડક મળે છે. હવે લઈશું સાકર 2 ટેબલ સ્પૂન અહીંયા મેં લીધી છે અને તમે તમારા ટેસ્ટ પ્રમાણે સાકર લેજો. ઇલાયચી પાવડર તો જરૂરથી નાખજો, એની ફ્લેવર બહુ જ મજા આવે છે. અને ફક્ત 5 કપ પાણી એડ કરશું. 2-3 બરફના કટકા. હવે આપણે મિક્સર ચલાવવાનું અને એકદમ સ્મૂથ પ્યુરી બનાવવાની છે. સો અહીંયા આપણી મેંગો લસ્સી તૈયાર છે. રીચ ક્રીમી ડિલિશિયસ મેંગો લસ્સી છે. જોતાની સાથે આ ખાવાનું મન થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે મેંગો મિલ્કશેક તો બહુ જ પીધા હશે, હવે મેંગો લસ્સી ટ્રાય કરી જોજો. હવે આપણે આને ગ્લાસમાં સર્વ કરશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી તમને બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે ગ્લાસમાં કાઢ્યા પછી આપણે હવે ઉપર નાખશું બારીક કાપેલા કેરીના કટકા. ફ્રેન્ડ્સ, આ સ્ટેપ તો જરૂરથી કરજો. એક પીસ તમને મોઢામાં આવે છે તો ખાવાની મજા આવી જશે. હવે લઈશું થોડું ફ્રેશ ક્રીમ અને આ ઓપ્શનલ છે, નાખવું હોય તો જ નાખવાનું. ને ગાર્નિશ કરશું કાજુ અને પિસ્તાથી. ને ફ્રેન્ડ્સ, તમે આ એકદમ ઠંડુ સર્વ કરજો અને સેમ આ સ્ટેપ બાય સ્ટેપ આ જ રીતે બનાવજો. મજા આવી જશે, તમને પીવાની ગેરંટી છે ફ્રેન્ડ્સ. સો તમે પણ આ સમરમાં બનાવો અને જો તમને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થેન્ક યુ ફોર વોચિંગ.